હરે કૃષ્ણ હરિભક્તો, આપ સૌનું સવારના આ શ્રીમદ ભાગવતમના ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. આ શ્રીમદ ભાગવતમના ક્લાસીસનું સંચાલન રાધા ગોવિંદા ટેમ્પલ બેંગલુરુ કોલાઈ તરફથી થઈ રહ્યું છે અને આપ સૌને આ ક્લાસમાં આવવાનું નિમંત્રણ શ્રી હિઝ ગ્રેસ નામનિષ્ઠદાસ પ્રભુજી તરફથી આપવામાં આવી રહ્યું છે. સૌ પ્રથમ આપણે પ્રાર્થનાથી શરૂઆત કરીશું. પ્રાર્થના કરવાથી પ્રભુના શરણે જવાથી ચોક્કસપણે આપણને નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય તેવી આપણી અભ્યર્થના. અજ્ઞાનતિમિરાન્તસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીગુરુવે નમઃ. શ્રીચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणललितां श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी कृपानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. સૌ ડિવોટીને હું વિનંતી કરીશ કે મારી પછી એ લોકો રિસાઇટેશન કરે. આજે આપણી પાસે ટાઈમ છે તો કદાચ એકાદ બે શ્લોક વધારે રિસાઇટ કરીએ, હૃદયથી કરીએ કે જેથી ભગવાનને એક આહવાન મળે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જન્માદસ્ય અન્વયાદ ઇતિ રત ચાર્થેષુ અભિગ્રહ સ્વરાટ. તેને બ્રહ્મહૃદયાદિ કવયે મુહ્યન્તિ યત્સૂરયઃ. બ્રહ્મહૃદાય આદિ કવયે તેજો વારી મૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો વૃષા.
तेजो तेजो वारिणां यथा विनिमयो रात्रिसर्गं पुरुषा धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि धर्मः प्रोजहिता कैतवोऽत्र परमो निर्मात्सराणां सताम् धर्मः पूजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम् वेद्यमवास्तवमत्र वस्तु सियदम् तापत्रयोन्मूलनम् वेद्यमवास्तवमस्तु तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैश्वरः श्रीमद्भागवते महामुनिकृते किं वा परैश्वरः तद्योरद्य अवरुद्य तत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात् प्रकृतिभिः तत्क्षणात् निर्गमकल्पतरोर्गलितं फलम् सुखमुखात् अमृतद्रवसंयुतम् गमकल्पतरोर्घटितं फलम् सुखमुखादमृतवसंयुतम् पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिक भुवि भावुकः पिबत भागवतं रसमालयम् मुहुरहो भुवि भावुकः यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् द्वैपायनो विरह कातर आजुहाव यं प्रव्रजन्तमनुपेतकृत्यं द्वैपायनो पायनो विरह विरहाजुहाव पुत्रेति तन्मयतया तरवो विनेदु स्तं सर्वभूतं हृदयं मुनिमातस्मि वेति तन्मयतया परो तं सर्वभूतहृदयमोऽस्मि। सर्वभूतहृदयमोऽस्मि यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितितीर्षतमोऽन्दम् यः यः स्वानुभावमखिलश्रुतिसारमेक स्वानुभावमखिलश्रुतिसारमेकमोऽन्दम् स्वात्मदीपमतितीर्षतामोऽन्दम् संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्याससुनुमुपयामि गुरुमुदीनाम् संसारिणां नारिणां करुणया करुणयापुराणगुह्यम् तं व्याससुनुमुपयामि गुरुं मुनीनाम् मुनीनाम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्यं नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये
देवीं देवीं सरस्वतीं सरस्वतीं व्यासं व्यासं जगं जये। शृणतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां गुणवतां स्वकथः कृष्णः श्रवणकीर्तनः कीर्तनः हृदयन्तस्तोयभद्राणि विदुनोति सुरेसिताम् हृदयन्तः श्रीयन्त्राणि प्राणी विधुनोति सुहृद्भृताम् नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया प्रायेषु नष्टप्रायेषु येषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवती नैष्टिकी भगवती श्लोके श्लोके भवति भगवति नैष्ठिकी પ્રભુ શ્રી ઉત્તમ શ્લોક લોર્ડ કૃષ્ણ ભગવાન એમની સતત ભક્તિ અને અહૈતુકિક નૈષ્ઠિક ભક્તિ તો જ આપણને પ્રાપ્ત થઈ શકે જો આપણે શ્રીમદ ભાગવતમનું નિત્ય પઠન કરતા હોઈએ, સમજતા હોઈએ અને જીવનમાં ઉતારતા હોઈએ. અમરીશ પ્રભુજી, હરે કૃષ્ણ. અમરીશ હરે પ્રભુજી, કૃષ્ણ પ્રભુ જોડાયા નથી પ્રભુ, તો એવું હોય તો લાસ્ટમાં લઈ લઈશું આપણે. હા, ઓકે ફાઇન. તો આપણે પછી છેલ્લે લઈશું, અત્યારે છે નહીં. બીજું આવી ગયા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, બહુ ટાઈમસર તમે આવ્યા છો. તમે કો બની ગયા અને આજના જપા વોરિયર્સ વિશે અમને જણાવો, એમના નામ. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપા વોરિયર્સમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, કલાવતી કરુણા માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણમય કેશવી માતાજી, વ્રજરાણી વિનીતા માતાજી, નિહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, દીપ્તિ પરમાર માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દયાન વિદાહરિણી માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, ઉષાબેન માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, મીરા ભટ્ટ માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી, સ્વાતિ કરકર માતાજી, નિકિતા મોદી માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાણી માતાજી, શ્વેની પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, લીલા મોહિની પ્રેમા માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, પ્રેમ પ્રકાશ હરિ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, હરિણી કાકેરી માતાજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, શશી ઉદેશી માતાજી, હર્ષદા વિસ્પુતે માતાજી, જંખના બારોડ માતાજી, ભૂમિ જોશી માતાજી, કોમલ કિરણ ગૌર માતાજી, સુશીલા બગોરા માતાજી, વિશાલ આહિર પ્રભુજી, કોકિલા માતાજી અને જલપા જોશી માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ટોટલ 68 હતા આજે. વાહ, ખાસો મોટો નંબર છે ગુજરાતીઓનો. આપ સૌ હરિભક્તો સવારે વહેલા ઉઠી અને જપ માળા કરો છો. ચોક્કસ પ્રભુની તમારા પર કૃપા છે કે તમે આ વસ્તુ કરી શકો છો. અસંખ્ય લોકો આ દુનિયામાં છે અને તેનો કદાચ તમે એક નાનકડો ભાગ છો, પણ તમે ખૂબ આ સુંદર કાર્ય કરી રહ્યા છો. આપ સૌને કૃષ્ણ ભગવાન નૈતિકી
અહેતુકિક ભક્તિ આપે તેવી પ્રાર્થના કરીએ. અમરીશ પ્રભુજી, થેન્ક યુ વેરી મચ તમારી સુંદર સેવા બદલ. શરૂઆત આપણે અધ્યાય બીજા હૃદયમાં ભગવાન શ્લોક નંબર 11 થી કરીશું આજે. શ્લોક બહુ સિમ્પલ છે. આપણે જે રાગમાં ગાતા આવ્યા છીએ આ બીજા અધ્યાયમાં પહેલો અને છઠ્ઠો બંને આપણે સાથે કર્યા. આ 11મો છે અને એનો રાગ પણ મોર ઓર લેસ સેમ છે. શબ્દો જરા જોડણીને લઈને ડિફિકલ્ટ ને મોટા હોય તેવું લાગે છે પણ ખરેખર નથી. વિભૂષિતમ મેખલયાંગુલી કઈ અંગુલી વચ્ચે આવે છે. બરહાદનય રૂપુર કંક કંકણાદિભી એટલે વચ્ચેનો જે શબ્દ છે એ કંકણ છે. સ્નિગ્ધામલા કુંચિત નીલ કુંતલે, કુંચિત અને નીલ કુંતલે એ બંનેને સહેજ છૂટા પાડશો તો આરામથી ગવાઈ જશે. અને બાકીનો શબ્દ પણ બહુ સિમ્પલ છે. એ શબ્દો જે છે વિરોચમાન, વિરોચમાના ન અને નહાસ પેશલમ. આમ આપણે જોઈએ તો એકવાર બહુ સિમ્પલ રીતે જોઈ શકાય આ રીતે થઈ શકે. તો આપણે શરૂઆત કરીએ. વિભૂષિતમ મેખલયાંગુલૈકૈ બર્હાદનૈનૂપુર કંકણાદિભિઃ. વિભૂષિતમ ભૂષિતમ મે કલયા નૈનૂપુરકંકણાદિભિः સ્નિગ્ધામલાકુંચિતનીલકુંતલૈ વિરોચમાનાનનહાસપેશલમ. આમલાકુંતનીલકુંતલૈ વિરોચમાનાનનહાસપેશલम् વિભૂષિતમ મેખલયાંગુલીયકૈ બર્હાદનૈર્નૂપુર કંકણાદિભિઃ. તમ્મે કલયાંગૈઃ મહાદનૈર્નૂપુરકંકણાદિભિः સ્નિગ્ધામલાકુંચિતનીલકુંતલૈ વિરોચમાનાનનહાસપેશલમ. સ્નિગ્ધામલાકુંચિતનીલકુંતલૈ વિરોચનમાનનહાસપેશલम् વિભૂષિતમ મેખલયાંગુલીયકૈ બર્હાદનૈર્નૂપુર કંકણાદિભિઃ. સ્નિગ્ધામલાકુંચિતનીલકુંતલૈ વિરોચમાનાનનહાસપેશલમ. વિરોચનમાનનહાસપેશલम् પ્રભુજી, વિભૂષિતમ મેખલયાંગુલિકૈર મહાધનૈર્નૂપુર કંકણાદિભિઃ. તમ્મે કલાંગી
महाधनेनो पुरकङ्कणादिभिः स्निग्धमलकुञ्चितनीलकुन्तले विरोचमाननहासपेशलम् विभूषितं मेखलयाङ्गुलीयकै मरहाधनेनूपुरकङ्कणादिभिः कङ्कणादिभिः शीघ्रमलाकुञ्चितनीलकुन्तलै विरोचमानाननहासपेशलम् विभूषितं मेखलया गुलिके मरहाधनेनूपुरकङ्कणादिभिः स्निग्धामलाकुतनिश्चिन्तकुन्तले विरोचमानाननहासपेशलम् विभूषितं मेखलयाङ्गुलीयकैः महाधनैर्परकङ्कणाभिः विभूषितं स्निग्धामलङ्कुचितनीलकुन्तलैः विरोचमानाननहासपेशलम् विभूषितं मेखलयाङ्गुलीयके महाधनेर्नूपुरकङ्कणादिभिः स्निग्धामलकुञ्चितनीलकुन्तले विरोचमानाननहासपेशलम् विभूषितं मेखलया गुलीयकैर्महाधनेर्नूपुरकङ्कणादिभिः स्निग्धामलकुञ्चितनीलकुन्तलैर्विरोचमानाननहासपेशलम् Prabhuji, is anybody left out? Go ahead. If no one, Mataji's. विभूषितं मेखलयाङ्गुलीयकै महाधनेनूपुरकङ्कणादिभिः
त्रिग्धामलाकुञ्जनीलकुन्तले विरोचमानानः तम्मे खलया कुंडलिकै महार्धने दूनुपुर कुंडकनादिभिः स्निग्धामलाकुञ्जतनीलकुन्तलै विरोचमाननहासपेशलम् विभूषितं मे खलयाङ्गुलीयके महाधनेनूपुरकङ्कणादिभिः त्रिग्धामलाकुञ्चितनीलकुन्तले विरोचमानाननहासपेशलम् विभूषितं मे खलयाङ्गुलीयके महाधनेनूपुरकङ्कणादिभिः त्रिग्धामलाकुञ्चितनीलकुन्तले विरोचनाननहासपेशलम् विभूषितं मे खलयाङ्गुलीयके महाधनेनूपुरकङ्कणादिभिः स्निग्धामलाकुञ्चितनीलकुन्तले विरोचमानानहासपेशलम् Anyone else left out Mataji's ma? Okay. વિભૂષિતમ સારી રીતે શણગારેલું મેખલયા કટી મેખલા કંદોરાથી અંગુલિયકઈ આંગળીની વીંટીઓથી મહાધનૈ બધું બહુમૂલ્ય નુપુર ઝાંઝર કંકણ આદિભિઃ ઘડા વગેરેથી
કડા વગેરેથી સ્નિગ્ધ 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 અમલ નિષ્કલંક અમલ અમલ નિષ્કલંક અંકુચિત વાંકડિયા અંકુચિત વાંકડિયા નીલ વાદળી રંગનું નીલ વાદળી રંગનું કુંતલય કેશ વિરોચમાન અત્યંત આનંદદાયક આનંદ ચહેરો સ્મિત પેશલમ સુંદર અનુવાદ બાય શ્રી પ્રભુપાદ કી જય. તેમની કેર પર કંદોરો શોભે છે અને આંગળીઓ ઉપર બહુમૂલ્ય રત્નો જડેલી વીંટીઓ છે. તેમના ઝાંઝર કડા તેલ સિંચેલા વાદળી ઝાયવાળા વાંકડિયા વાળ અને તેમનું સોહામણું હસતું મુખ એ બધા જ અત્યંત આનંદદાયક છે. લલિત કુમાર આપે પેલો હેન્ડ રેઝ કરેલો. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ભાવાર્થ બાય શ્રીલ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદજીનો જય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બીજા બધામાં સર્વશ્રેષ્ઠ સુંદર પુરુષ છે. શ્રીલ સુખદેવ ગોસ્વામી તેમના દિવ્ય સૌંદર્યનો દરેક ભાગ એક પછી એક નિર્વિશેષવાદીઓને એમ શીખવવા માટે વર્ણવે છે કે પરમેશ્વરનું વ્યક્તિત્વ એ ભક્ત દ્વારા આરાધના કરવામાં સગવડ પડે તે માટે કરવામાં આવતી કલ્પના નથી, પરંતુ એક નક્કર હકીકત છે. પરમ સત્યનું નિરાકાર પાસું એ તેમનું તેજ માત્ર છે. જેવી રીતે સૂર્ય કિરણો માત્ર સૂર્યના તેજ રૂપ છે. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. શ્રીલ પ્રભુપાદની જય. દંડવત પ્રણામ લલિત પ્રભુજી, થેન્ક યુ વેરી મચ. ભાવાર્થ ઘણો ટૂંકો અને સરસ લખેલો છે. આપણે સૌ જાણીએ છીએ કે ભગવાનનું અસ્તિત્વ આ દુનિયામાં છે. નિર્વિશેષ અને શૂન્યવાદી લોકો ક્યાં તો એમ માને છે કે ભગવાનનું અસ્તિત્વ છે જ નહીં, જેને આપણે નાસ્તિક કહીએ, અને ક્યાં તો માને છે કે ભગવાન એક તેજના સંપુટ રૂપ છે. શ્રીલા પ્રભુપાદે આપણને ભગવદ્ ગીતાના અનુવાદમાં અને ભાવાર્થમાં જણાવ્યું કે એબ્સોલ્યુટ ટ્રુથ, જેને આપણે ભગવાન કહીએ છીએ, તે ત્રણ સ્વરૂપે આપણી સમક્ષ હોઈ શકે. એક બ્રહ્મન, જેને આપણે અજવાળું કહીએ છીએ. બીજું પરમાત્મા, જે આપણા હૃદયમાં વસે છે. અને ત્રીજું ભગવાન, જે એક આપણા જેવી વ્યક્તિનું રૂપ ધારણ કરે છે. આ ત્રણ વિશે જરા વિસ્તારથી જોઈએ તો બ્રહ્મન સ્વરૂપ જે છે તે ખરેખર એક અજવાળું છે, પણ આ અજવાળું તે પ્રભુનું સ્વરૂપ નથી. પ્રભુના ટ્રાન્સેન્ડેન્ટલ બોડી, એમના શરીરમાંથી ઉદ્ભવતો તેજનો પુંજ જે તેમની આજુબાજુ વિચળાયેલો હોય છે, તે આ બ્રહ્મન સ્વરૂપ લોકો ગણે છે.
મોટા ભાગના કર્મી લોકો જે કર્મ કરી અને કર્મકાંડ કરી અને અંતે તેના ફળની આશા રાખતા હોય છે અને ભૌતિક જીવનમાં રચ્યા પચ્યા રહેતા હોય છે તે લોકો કે જ્ઞાની લોકો કે જે ફક્ત પુસ્તકો વાંચી અને એમાંથી ઉદ્ભવતા અનેક અસંખ્ય જાત જાતના રૂપો વિશે વિચારી અને મનન કરતા લોકો જેને આપણે સ્પેક્યુલેટર કહીએ, શેર બજારના લોકો બી સ્પેક્યુલેટર જ કહેવાય. સ્પેક્યુલેટર વર્ડ એટલે માટે વપરાયો છે કે તે ખરેખર સાચું થશે કે નહીં તે ખબર નથી. આમ કર્મી અને જ્ઞાની લોકો માટે આ તેજનો પુંજ એ જ સર્વસ્વ છે અને તેઓ માને છે કે જ્યારે આ તેજપુંજના દર્શન થાય ત્યારે તેમને ભગવાનના દર્શન થઈ ગયા. શ્રીલા પ્રભુપાદે આપણને અગાઉ પણ ઘણી વાર જણાવ્યું છે કે આ અજવાળું એ ભગવાન પોતે નથી. એ ભગવાનના શરીરમાંથી ઉદ્ભવેલી એક એનર્જી છે કે જે તમને ચકાચૌંધ કરી નાખે છે, તમારી આંખોને ઇલ્યુઝનમાં નાખી દે છે અને તેથી જ તમે પ્રભુને જોઈ શકતા નથી. કુંતી મહારાણીએ તેમની પ્રાર્થનામાં જણાવ્યું છે કે આ તમારી આજુબાજુની માયાને જે મને આંખોથી આંજી દે છે તેને તમે દૂર કરો કે જેથી કરીને હું તમારા દર્શન કરી શકું. આમ જે ફક્ત બ્રહ્મન રિયલાઇઝેશન જેને આપણે કહીએ એ ખરેખર કોઈ રિયલાઇઝેશન છે નહીં. એવું કહેવાય છે અને ઘણા સંતોએ પણ લખ્યું છે, પ્રભુપાદા જેની સાથે એગ્રી થાય છે કે તમે જો રેગ્યુલેટરી પ્રિન્સિપલો 6-8 મહિના સરસ રીતે કરો, ભગવાનની ભક્તિને ભજન વ્યવસ્થિત કરો, તો આ સિમ્પલ સાધનાથી આપ ચોક્કસપણે એક અજવાળાનો પુંજ જોઈ શકો છો. બીજું રૂપ તેમનું એ પરમાત્માનું. પ્રભુ દરેક વ્યક્તિ, દરેક જીવિત વ્યક્તિની ના હૃદયમાં વસે છે. એ ત્યાં આગળ એક સાક્ષી ભાવે વસે છે. તે ત્યાં આગળ એક હનુમંતા છે કે જે આપણે જે પણ ઈચ્છાઓ કરીએ કે જે પણ કરવાનું ધારીએ તેની અનુમતિ આપતા છે. તેમનું કદ 8 ઇંચની આસપાસનું ગણાય છે અને તેઓ 4 ભુજાઓ ધરાવતા હોય છે અને આ તેમનું એક નાનું સ્વરૂપ છે. પણ પરમાત્માનું સ્વરૂપ દરેકના હૃદયમાં વસેલું હોય છે અને તેથી જ એવું કહેવાય છે કે તમે જ્યારે પૂર્ણ ભક્ત બનો, પ્યોર ડિવોટી થાવ, ત્યારે તમને દરેક જીવાત્મામાં પરમાત્મા દેખાય છે. આમ તમે દરેક જીવાત્માને એટલું જ માન અને એટલો જ મોભો આપો છો જે તમે સામાન્ય રીતે પ્રભુને આપવા તૈયાર છો. અને તેથી જ શબ્દ વપરાયો છે સમદ્રષ્ટા. દરેક જીવિત વ્યક્તિ, વસ્તુ કે પ્રાણીને એક સરખી રીતે જોઈ શકે તે. મારામાં તમારામાં જે પરમાત્મા છે તે પ્રાણીઓમાં પણ છે, જંતુઓમાં પણ છે, બેક્ટેરિયાઓમાં પણ છે, દરેકે દરેક નાનામાં નાની વસ્તુમાં છે. અને પછી તે વસ્તુ ચાલતી હોય કે ઊભી હોય, ઝાડ હોય કે પછી મનુષ્ય હોય કે એનિમલ હોય, દરેકમાં પરમાત્મા હોય છે અને તેથી જ દરેકમાં પરમાત્માના દર્શન જ્યારે થઈ શકે ત્યારે આપણે એક પૂર્ણ ભક્ત બન્યા છીએ એમ કહી શકાય. સામાન્ય રીતે પરમાત્માની આરાધના કરવા, પરમાત્માને
સાધવાનો અને તેના દર્શનના પ્રયત્નો યોગી લોકો કરતા હોય છે, જેઓ અષ્ટાંગ યોગ અને પતંજલિ યોગના ની પ્રેક્ટિસ કરતા હોય છે. ભક્તો, જેને આપણે ડિવોટીઝ કહીએ, આપણે કૃષ્ણ કોન્શિયસ મુવમેન્ટમાં આપણે બધા જ ભક્તો છીએ, જે ભક્તિ માર્ગે ચાલતા હોય છે, તેઓને ભગવાન સિવાય કશું જ પાલવતું નથી. ભગવાન તેમના રૂપમાં, એ પછી ભુજાનું રૂપ હોય કે ચતુર્ભુજ રૂપ હોય, નારાયણનું રૂપ હોય કે શ્રી કૃષ્ણનું રૂપ હોય, પણ એ જ રૂપમાં જોવા ટેવાયેલા હોય છે. આ અગાઉ આપણે ફર્સ્ટ કેન્ટોમાં 9મા ચેપ્ટરમાં ભીષ્મદેવની વિદાય વખતે ભીષ્મદેવ જ્યારે પ્રાર્થના કરે છે, ત્યારે તેમણે સુંદર રૂપ વર્ણવ્યું હતું. પાર્થ સારથીનું. કૃષ્ણ ભગવાન અર્જુનના રથને ચલાવી રહ્યા છે અને તેમનું સુંદર વર્ણન ભીષ્મ પિતામહ કરે છે. ભીષ્મ પિતામહના કહેવા પ્રમાણે પ્રભુ પીળા વસ્ત્રથી વીંટાયેલા છે. પ્રભુના મુખ ઉપર અનેક ધૂળના આવરણો છવાયેલા હોવા છતાં તે અત્યંત સુંદર લાગે છે. તેમના વાંકડિયા વાળ હવામાં ઉડતા અને વિખેરાયેલા છે અને તેઓ ચારે બાજુ રથને એકથી બીજી દિશામાં લઈ જઈ રહ્યા છે. ભીષ્મ પિતામહ એ આર્મીના એક કમાન્ડર જનરલ હતા, સેનાપતિ હતા, અને તેથી કદાચ તેમને આ શિવલ રસ રૂપ કે વીરતાનું રૂપ વધારે પસંદ હોય અને તેથી તેઓ આ રૂપનું જ મેડિટેશન કરતા હતા. અહીં આગળ પણ શ્રીલા પ્રભુપાદે સુંદર વર્ણન અનુવાદ પછી ભાવાર્થમાં કર્યું છે. એક સર્વશ્રેષ્ઠ સુંદર પુરુષ, તેમના એક એક ભાવ, તેમના શરીરના એક એક અંગો, એ આગળ આપણે જેમ જઈશું તેમ આવશે. અહીં પણ તેમણે સરસ રીતે વર્ણન કર્યું છે કે સૂર્યના કિરણો સૂર્યને તેજ આપે છે, તેમ પ્રભુના શરીરમાંથી નીકળતા કિરણો એ પણ તેને એક સરસ મજાનું તેજ આપે છે. પ્રભુના સ્મિત વિશે ઘણું બધું લખાયેલું છે અને એ એટલું બધું આકર્ષક હોય છે કે એક વાર જોયા પછી અનેક વાર જોવાની જે તૃષ્ણા ઉત્પન્ન થાય છે, તેનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. આ બધી જ રીતે કૃષ્ણ ભગવાન ખૂબ જ સોહામણા છે. નામ કૃષ્ણ નો જ અર્થ આકર્ષિત થાય છે અને આ રૂપને આપણે જાણવું જરૂરી છે. એમાંના ઘણા બધા રૂપો જુદી જુદી વખતે જુદા જુદા દર્શાવ્યા છે. તેમાંથી તમને જે ભાવ ઉત્પન્ન કરી શકે તે રૂપનું તમે હંમેશા સતત સ્મરણ કરો અને તમે જ્યારે મેડિટેશનમાં બેસો ત્યારે એ રૂપનું સતત મનન કરી અને એક રૂપ થવાનો, એક ભાવ થવાનો પ્રયત્ન કરો તો ચોક્કસપણે આપણા સાધનાના આ પથ પર આપણે આગળ વધી શકીએ. વર્ણન ખૂબ જ સુંદર રીતે કરાયેલું છે અને બધે જ વર્ણન ઘણા બધા છે. અહીં પણ એક વર્ણન છે અને આ વર્ણન આગળ વધશે.
ઘણી બધી વસ્તુઓ વર્ણનમાં આવે છે અને અનેક વર્ણનો તમે અગાઉ જોયા તે પ્રમાણે એક સરસ વર્ણન કરેલું હતું પરીક્ષિત મહારાજે કે પરીક્ષિત મહારાજે ગર્ભમાં કેવા ભગવાનને જોયા હતા. પરીક્ષિત મહારાજે ગર્ભની અંદર પ્રભુને જોયા. તે પ્રભુ એક અંગૂઠાની સાઈઝના હતા. તેમના હાથમાં એક ગદા જેવું સાધન હતું અને આ ગદાને તેઓ ચારે તરફ ફેરવી રહ્યા હતા. આ વર્ણન પ્રભુનું ત્યારે છે કે જ્યારે અશ્વત્થામાં એના બ્રહ્માસ્ત્રને ઉત્તરાના ગર્ભ તરફ છોડે છે અને એ રેડિયેશન થી પરીક્ષિત મહારાજને બચાવવા માટે એ રેડિયેશન ને જ્યારે પાછું ધકેલે છે ત્યારના કૃષ્ણનું વર્ણન છે. કૃષ્ણ ભગવાન તેમના શ્યામલ ટ્રાન્સેન્ડેન્ટલ શરીર સાથે ઇયરરિંગ્સ તેમના વર્ણવેલા છે તેમ મોલ્ટન ગોલ્ડ લિક્વિડ ગોલ્ડ હોય તેવા તેમણે પહેરેલો મુગટ એ બ્લેઝિંગ ગોલ્ડ જેવો હતો. એટલે સુવર્ણ તો ખરું પણ સુવર્ણમાંથી નીકળતા અનેક તેજદાર કિરણો વાળું આજ પ્રભુનું વર્ણન આગળ જતા વ્યાસદેવે એ જ ચેપ્ટરમાં કર્યું છે. Excuse me. અને વ્યાસદેવ વર્ણનમાં આગળ વધે છે. તેમના કહેવા પ્રમાણે સૂર્ય એ પ્રભુની એક છત્રી છે. ચંદ્ર એ પ્રભુનો એક પંખો છે. તેમના પર ફેંકાતા ફૂલો એ આ બધા સ્ટાર્સ તારાઓ છે અને તેવા પ્રભુ જ્યારે તેમના ટ્રાન્સેન્ડેન્ટલ બોડી સાથે ઉભા હોય ત્યારે અદ્ભુત દેખાતા હોય છે. આવા પ્રભુના અનેક વર્ણનોમાં આપણને ગમતા વર્ણન સાથે આપણે બેસી અને તેનું સતત મનન સતત ધારણા કરી તો ચોક્કસ ધ્યાન અને પછી સમાધિના ઉત્તમ લક્ષણો તરફ આપણે આગળ વધી શકીએ. યોગી જે પરમાત્માનું જ મેઇનલી મેડિટેશન કરતા હોય છે તે આ અષ્ટાંગ યોગા એ ખરેખર એક ડિફિકલ્ટ માર્ગ છે અને તેથી શ્રીલા પ્રભુપાદે આપણને સાદો શ્યોરલી સક્સેસફુલ અને છતાં આપણે બધા કરી શકીએ અને પાર પાડી શકીએ તેવો ભક્તિ માર્ગ આપ્યો છે. જેને માટે આપણે ચૈતન્ય મહાપ્રભુ અને શ્રીલા પ્રભુપાદના ખૂબ ખૂબ આભારી છીએ. આ ભક્તિ માર્ગ આપણને અલ્ટિમેટલી ભગવાન સુધી લઈ જાય છે. ભગવાનના દર્શન કરાવે છે અને ભગવાનને આપણે સતત સેવા આપી શકીએ તેવા આપણને સક્ષમ બનાવી શકે છે. ભક્તિ માર્ગ એ સાદો ભક્તિ માર્ગ બી હોઈ શકે અને
મિશ્ર માર્ગ પણ હોઈ શકે. ઘણા લોકો જ્ઞાન મિશ્ર ભક્તિ, યોગ મિશ્ર ભક્તિ, કર્મ મિશ્ર ભક્તિ વગેરે કહેતા હોય છે. પણ આ બધાનો એક જ નિષ્કર્ષ છે કે ભક્તિની જરૂર છે. અને જ્યાં સુધી તમે ભક્તિ કે ભક્તિ માર્ગ પર નહીં હો ત્યાં સુધી ભગવાન પાસે પહોંચવું કે તેના દર્શન કરવા એ પોસિબલ નથી. આમ આપણે જે માર્ગ પર જઈ રહ્યા છીએ તે ચોક્કસપણે આપણને ભગવાનનું આ જે સ્વરૂપ દેખાડ્યું છે તે તરફ અને તેના સુધી લઈ જઈ શકે તેમ છે. અને અનેક લોકો એ માર્ગે ચાલીને ભગવાનને ધામ પહોંચ્યા છે. તો આપણે પણ ચોક્કસ પહોંચી શકીશું. થોડો સમય વધારે છે, મને થયું કે કંઈક નવું પણ થોડું જાણીએ. આપણે જ્યારે એમ કહીએ છીએ કે આ ભૌતિક જગત, એ ભૌતિક જગત ફક્ત આપણી દુનિયા પૂરતું જ નથી. આપણી દુનિયા એટલે કે પૃથ્વી એ તો એક છે. તમે સૌ એ તો જાણો જ છો કે પૃથ્વીની ઉપર અને પૃથ્વીની નીચે પાતાળ પર સ્વર્ગ એવા પ્લેનેટ્સ છે. ખરેખર ભૌતિક જગતમાં આટલા બધા લોકો છે. મનુષ્ય લોક, ગાંધર્વ લોક, દેવ ગાંધર્વ લોક, પિતૃલોક, અજનાજા દેવલોક, કર્મદેવલોક, દેવલોક, ઇન્દ્રલોક, બૃહસ્પતિ લોક, પ્રજાપતિ લોક અને છેલ્લે બ્રહ્મલોક. મેનિફેસ્ટેડ વર્લ્ડ કે ભૌતિક દુનિયા નું સૌથી ઉપરનું છેલ્લું અંતિમ પગથિયું એ લોકને બ્રહ્મલોક કહેવાય છે, જ્યાં બ્રહ્મા વસે છે. આ બધા લોકો અહીંયા જે રીતે ગોઠવ્યા છે તે રીતે એવું કહેવાય છે કે દરેક નેક્સ્ટ સ્ટેજમાં જે હેપીનેસ આપણને આનંદ મળે તે 100 ગણો વધારે મળતો હોય છે. આમ આપણા નસીબે જે આનંદ છે મનુષ્ય આનંદ, એ બહુ નજીવો મનુષ્ય આનંદ છે. અને જેમ જેમ આગળ વધો તેમ આમાં આનંદ મનુષ્ય આનંદમાંથી જ્યારે તમે ગાંધર્વ આનંદમાં જાઓ ત્યારે આનાથી 100 ગણો વધારે હોય છે. અને તે રીતે તમે એક એક પગથિયું આગળ જાઓ તેમ દેવ ગાંધર્વ, પિતૃ, કર્મદેવ, દેવ અને ઇન્દ્ર ત્યાં સુધી છેક બ્રહ્મા સુધી આનંદ 100 ગણો વધતો જતો હોય છે. આ આનંદ વિશે કેમ ડિસ્કશન કરવાનું, તો આપણે જાણીએ કે ડિફરન્ટ લેવલ ઓફ હેપીનેસ હોય છે. આપણું અત્યારે જે મનુષ્યનું લેવલ છે એ લોએસ્ટ લેવલ ઓફ હેપીનેસ છે. બ્રહ્માનંદ એ આ ભૌતિક જગતનો સૌથી સારામાં સારો આનંદ કહી શકાય. અને શ્રીલા પ્રભુપાદનું એવું કહેવું છે કે જે આનંદ ડિવોશનલ સર્વિસ, અનએલોયડ ડિવોશનલ સર્વિસ કે જેને આપણે કહીએ અનઅલોયડ ટ્રાન્સેન્ડેન્ટલ લવિંગ ડિવોશનલ સર્વિસ એટલે પૂર્ણ ભક્તિ, એક સાદા શબ્દમાં કહીએ તો પૂર્ણ ભક્તિ થી મળતો આનંદ એ આ બ્રહ્માનંદ કરતા અનેક કોટી ટ્રિલિયન ટાઈમ્સ વધારે હોય છે. આમ તેની સામે બ્રહ્માનંદ એ તો એક સરોવરમાંના નાનકડા પાણીના ટીપા જેવું છે.
આ ઉપરથી તમે કલ્પી શકો કે કેટલા બધા આનંદોથી આપણે વંચિત છીએ. અહીંયા લખ્યું છે તે પ્રમાણે 100 ટ્રિલિયન ટાઈમ્સ જે બ્રહ્માનંદ છે, બ્રહ્માનંદ અને બ્રહ્મન આનંદ, એનેથી ડિવોશનલ સર્વિસમાં મળતો આનંદ એ 100 ટ્રિલિયન ટાઈમ્સ હોય છે. એટલે કદાચ આપણી સમજવાની શક્તિ, ગણતરીની શક્તિઓ થી બિલકુલ પર અને બિલકુલ દૂર દૂર એવો આનંદ છે. તો પ્રભુપાદ આપણને એવો ભક્તિ માર્ગ બતાવી રહ્યા છે કે જેમાં આનંદ રહેલો છે. તેથી જ તમારે આ બધા જ લોકમાં જવાની કોઈ જરૂર નથી. ત્યાંના આનંદો એ આ ભક્તિ માર્ગના અને ભક્તિ માર્ગથી મળતા આનંદ કરતા અનેક ગણા ઓછા છે. અને તેથી જ આપણે ક્યારેય એવું વિચારતા નથી કે મારે સ્વર્ગમાં જવું છે, કારણ કે ત્યાંથી તો એ ક્રેડિટ કાર્ડ પૂરું થાય એટલે પાછા આપણે અહીંયા આવવાનું. મોક્ષ જોઈએ છે ના, કારણ કે ત્યાં પણ આનંદ જે છે એ કઈ બહુ એટલો મોટો નથી, પણ ભક્તિ માર્ગમાં મળતો આનંદ એ અનેક ટ્રિલિયન ગણો હોવાથી ચોક્કસપણે આપણે એ માર્ગે આગળ વધી અને ગોડ કૃષ્ણના દર્શન કરી તેમની સતત સેવા જન્મો જન્મ કરતા રહી અને તે આનંદની પ્રાપ્તિ આપણે કરીશું. આમ તેમના સ્વરૂપોને જાણવા, તેમના વર્ણનોને સમજવા, તેમની એક કલ્પના કરવી અને પછી એ કલ્પનાના આધારે આપણે મેડિટેશન કરી ભક્તિ માર્ગમાં સ્થાપિત થઈ અને આખી જે ભક્તિ છે તેને પૂર્ણપણે માણી શકીએ અને તેનો આનંદ લૂંટી શકીએ, તો તે આ દુનિયાના કોઈ પણ આનંદ કરતા ટ્રિલિયન ગણું વધારે અહીંયા આગળ કહેવામાં આવ્યું છે. આ સ્લાઇડ એક કોર્સ માંથી લીધી છે મેં, શ્રીલા પ્રભુપાદના વર્ણનમાં આગળ આવે છે ચૈતન્ય ચરિતામૃતમાં. હરિભક્તો, તમને એક જ વસ્તુ કહેવાની કે જે આ તમે સવારે ઉઠીને કરી રહ્યા છો, શ્રીમદ ભાગવતમ વાંચી રહ્યા છો, એ બહુ એક ઉત્તમ વસ્તુ છે. તમે એટલા સાચા માર્ગે છો અને આજ સતત અને વધારે કરતા રહેશો, જપમાળાઓ ભજતા રહેશો, તો ચોક્કસપણે પ્રભુ આપણને સૌને મળશે જ. તેથી આ વસ્તુ સતત ચાલુ રાખજો અને એ ચાલુ રાખવી જ જરૂરી છે. ભક્તોનું એસોસિએશન એટલે એમનું એસોસિએશન કરવું જોઈએ અને સારા વ્યક્તિઓ સાથે સત્સંગ કરવો જોઈએ. શ્રીમદ ભાગવતમ ગ્રંથ રૂપે કૃષ્ણ ભગવાન પોતે જ છે અને વિવિધ અનેક પૂર્ણ ભક્તો એના વર્ણનો એની અંદર છે. આમ જ્યારે આપણે શ્રીમદ ભાગવતમ સવારના વાંચતા હોઈએ ત્યારે આપણે આ બધા જ પૂર્ણ ભક્તોના સાથે સત્સંગ કરી રહ્યા છીએ, તેમની વાણી સાંભળી રહ્યા છીએ, તેમની સાથે બેસીને સમજી રહ્યા છીએ. તે હકીકત છે. આમ આ હકીકત પ્રમાણે આપણે આપણી વસ્તુ ચાલુ રાખીએ. હરે કૃષ્ણ. કોઈ સવાલ, પ્રશ્ન, કોઈ ક્વેરી, કઈ ઉમેરવું હોય તો પ્લીઝ ગો અહેડ. નહીતર અમરીશ પ્રભુજી સેવાઓ વિશે. હાજી, કોઈની નથી હતી દવા સેવા. બહુ સરસ. આપ સૌ આ ક્લાસમાં આવ્યા તે બદલ આપનો આભાર. આપ સૌને પ્રભુ
શ્રી કૃષ્ણના દર્શન થાય તેવી અભ્યર્થના સાથે આપણે મહામંત્ર એકવાર બોલાવીશું. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ હરે પ્રણામ. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ દંડવત પ્રણામ. સૌના દર્શન કરીને ઘણો આનંદ થયો. થેન્ક યુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ. કૃષ્ણ હરે